બનાવી રહ્યા છો? કેટલી મસ્ત સુગંધ આવે છે. સુગંધ તો આવે જ ને. દેશી ઘીમાં મોહનથાળ બની રહ્યો છે. શું વાત છે, મોહનથાળ? અરે વાહ, મોહનથાળ. મોહનથાળ તો મારી મનપસંદ મીઠાઈ છે. બનાવો જલ્દી તો લ્યો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ઘણા સમય પછી મુલાકાત થઈ કેમ? હાલો તો હવે મળતા રહેશું. અને આ મોહનથાળની રેસીપી જોજો. કેવોક મોહનથાળ બને છે તે જોજો અને પછી સાથે ટેસ્ટ કરીએ. ચાલો ત્યારે. રાની, તમે મોહનથાળ બનાવીને તૈયાર કરો. હું થાકી ગયો છું તો થોડો આરામ કરી લઉં. આ માં શું બનાવી રહ્યા છે? ભાઈ, મને પણ નથી ખબર કે શું બનાવી રહ્યા છે. ચાલો તો આપણે માને જ પૂછી લઈએ. માં, શું બનાવો છો? ગાયના દેશી ઘીમાં મોહનથાળ બનાવી રહી છું. ચાલ મીનુ, આપણે રમવા જઈએ. મોહનથાળ બને ત્યાં સુધીમાં. હાલો. ચાલો આપણે સંતા કુકડી રમીએ.
એ હાલો, મોહનથાળ બની ગયો છે. અરે વાહ રાની, શું મોહનથાળ બનાવ્યો છે. જોતા જ મોઢામાં પાણી આવી ગયું. હાલો હવે ટેસ્ટ કરીએ થોડોક. ટીનું મીનું, હાલો મોહનથાળ બની ગયો છે. હાલો હાલો ભાઈ, મોહનથાળ ખાવા. હાલો હાલો જલ્દી ખાઈ, મજા આવશે હો બહુ ખાવાની તો. અરે વાહ, કેટલો મસ્ત લાગે છે મોહનથાળ.